આ સાત્વિક ઉત્સવે સૌ પ્રથમ એક સાધુ તરીકે એક તલગાજરડાના માર્ગી બાવા તરીકે શબ્દ સાધક શબ્દ દ્વારા એમને જ્યાં પહોંચવું હતું ત્યાં પહોંચે એવા ગીધા બાપાની પરમ ચેતનાને હું પ્રણામ કરું છું. એમના પરિવારમાંથી આદર એમના પુત્ર પૌત્ર એમને પણ આવકારું છું. આ પ્રસંગે પોતાની પ્રસન્નતા અને આશીર્વાદ આપવા માટે પધારેલા વૃંદાવન ધામના પૂજ્ય રાજેન્દ્રદાસજી બાપુ, માનવ મંદિર સાવરકુંડલામાં જેને કોઈ ન સેવે એવાની સેવા કરનારો અમારો સાધુ ભક્તિરામ બાપુ, અને જેમણે હમણાં આપણે સાંભળ્યા એમના કાર્યથી હું પણ પરિચિત થયો. મારી પાસે ઘણા આવીને કહે છે ને બાપુ સ્વયં પધાર્યા તલગાજરડા, અને જેમણે વ્યસન મુક્તિનું અંધશ્રદ્ધાનું નિવારણ થાય અને શિક્ષણ અને સંસ્કાર સમાજમાં આવે તો એમની 900 વર્ષની પરંપરા એને પાછી જીવંત કરી છે એવા દાન બાપુને પણ પ્રણામ. જય સિયારામ. આ પુસ્તકનું જેમણે સંપાદન કર્યું તે વડીલ મુરબી શ્રી ગુલાબદાન બાપુ, જેમના એક પુસ્તકનું હજી રાજકોટમાં વિમોચન કરવાનું છે, એનો તાક બાથરખા થઈ જાય પછી કરશું એ બરાબર બોલે પછી, એમને પણ આવકારું છું. ભાવેશભાઈ આવા કાર્યમાં કાયમ છલાંગ મારતો એક જણ છે, એની સેવાને બિરદાવું છું. બાપ ચાલો બાપુ એમનો આ સ્તુતિ પ્રયાસ ધારાસભ્યશ્રી અને પાત્ર બાપુ અને બધાના નામ મને ન આવડે તો રહી જાય તો ક્ષમા કરજો, અને આ કાર્યક્રમને વધારે રૂડો કરવા માટે પોતાની શબ્દ સાધના પીરસવા આવેલા મારા પરમ સ્નેહી હરીશધામભાઈ સુરુ, રાજભા અને અન્ય સૌ કલાકારો હજી જે આવવાના છે એ બધાને પણ આવકારું છું. આ કાર્યમાં જેણે જેણે સેવા કરી છે એણે એક યજ્ઞ કર્મ કર્યું છે એ બધાને પણ હું મારી પ્રસન્નતા પહોંચાડું. આમ તો ગંગા ભગવાન વિષ્ણુના ચરણમાંથી પ્રગટી અમારે અને ભાસ્કરભાઈ સોરી સંચાલન કરતા હતા, અને ભોંગરથી આવેલા કવિ ક્યાં ગયા એ પણ સંચાલક એમને યાદ કરો, કોઈ રહી જાય તો માફ કરજો. પણ નખ નિર્ગતા મુનિ વંદિતા ત્રૈલોક પાવન સુરસરી એમ ગોસ્વામીજી જેને કહે છે એવી ગંગાની એક ધારા ઉતરી, પણ આપણે બધા જ જાણીએ છીએ એ ધારા શંકરની જટામાં આવ્યા પછી 3 ધારામાં ફેલાણી. જટા શંકરી નામ કહાય 3 ધારા. એ 3 ધારા કઈ? મૂળ ધારા તો એ હતી, પણ એની 3 ધારા. મૂળ ધારા તો એ શ્લોક ધારા જે ગંગા અવતરણ સંસ્કૃતમાં આવી, અને બીજી એક મહત્વની ધારા એ ન હોત તો કદાચ આ શ્લોક ગંગાને સમાજ વધારે સમજી ન શક્યો હોત. એવી જ એક બીજી ધારા શંકરના જટામાંથી નીકળી એ છે આપણી આ લોક ગંગા, જે ગીધા બાપાએ પોતાના મસ્તકમાં એને સ્વીકારી અને કેટલું મોટું કામ કર્યું. ગીધા બાપાનું સાહિત્ય મેં ભગત બાપુના મોઢે પણ સાંભળ્યું, મેઘુભાઈ રઘુના મોઢે પણ સાંભળ્યું, અને આપણા અત્યારના યુવાન પેઢી જે પોતાની સરસ્વતી સાધના દ્વારા દુનિયાને ડોલાવી રહી છે એના મોઢેથી હું સતત સાંભળતો રહ્યો છું. તો આ એક લોક ગંગા છે,